नमस्ते बाळकों, डिजिटल विद्यालय यूट्यूब चैनल में आपनुं स्वागत छे। बाळकों, आपणे जे धोरण एक छे तेनी बधी ज प्रवृत्ति छे ते अपलोड करेली छे, बराबर एक ज बाकी छे ए आपणे आजे जोई लईए। कई छे प्रवृत्ति? नंबर 15। कई 15? 15 एकु 15 ने गाड़ी एवी अंदर, बराबर ए प्रवृत्ति आपणे आजे जोवाना छे, जेनुं नाम छे टीनू अने फुगा, बराबर। हवे आ जे वार्ता छे ने ते तमने आपेली नथी, पण खास तमारा माटे ज अमे आ विडियो बनाव्यो छे, अने ए आखे आखी वार्ता छे ने जो पाछळ अमे लखेली छे। तो तमारे शुं करवानुं छे? आ आखे आखी वार्ता छे ते तमारे लखी लेवानी छे, बराबर। अने जो तमने अक्षर देखाता न होय तो हुं जेम बोलतो जाउं एम तमारे लखवानी छे। पण वार्ता लखो ए पहेला तमारे शुं करवानी छे? આપણી જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાની છે, અને બાજુમાં આપેલો ઓલો જે બેલ આઇકોન છે ને, જેને આપણે ડંકો કહી, એ ડંકા ઉપર ક્લિક કરવાની છે। કારણ કે એ ડંકા ઉપર ક્લિક કરશો ને તો આપણી બધી જ પ્રવૃત્તિના વિડીયો જે જૂના છે ને તે તમને મળી રહેશે એમાંથી, બરાબર। અને તમે ન લખ્યા હોય તો લખી લેજો। તો ચાલો આપણે વાર્તા કરીએ હવે। જો વાર્તામાં કઈ રીતના છે તો કે એક હતો ટીનુ, અને તેને ફુગા બહુ જ ગમતા હતા, બરાબર। તો તે આખો દિવસ ફુગા ફુગા એમ જ કરતો હોય છે, બરાબર। અને ટૂંક જ સમયમાં તેનો જન્મદિવસ આવવાનો હોય છે, એટલે તેને વિચાર્યું કે હું મારા પપ્પાને કહીશ કે મને આટલા બધા ફુગા આપીએ, બરાબર। તમને ફુગા ગમે કે નહીં? ફુગા ગમતા હો તો હા કરજો, બરાબર, નહીતર ના લખજો કોમેન્ટમાં હો ને, બરાબર। તો તેનો જન્મદિવસ આવ્યો અને તેને તેના પપ્પાને ફુગા અપાવવા માટે કહ્યું। તો પપ્પા કે કાંઈ વાંધો નહીં, કે હાલો હું તને ફુગા આપી દઈશ। એટલે કે તેના પપ્પા ફુગા અપાવવા માટે માની ગયા, અને તેઓ બંને ફુગા લેવા માટે જતા હોય છે, બરાબર। ત્યારે રસ્તામાં તેમને એક ફુગાવાળો મળી જાય છે। રસ્તામાં ફુગાવાળા હોય છે ને, જોયા છે ને ભાઈ તમે? તો ટીનુના પપ્પાએ કીધું કે આ બધા ફુગા છે એ આપી દો, કેને? તો કે ટીનુને। તો ફુગાવાળાએ શું કર્યું? ટીનુને આપી દીધા, એટલે ફુગાવાળાના ફુગા વેચાઈ ગયા, એટલે ફુગાવાળો ખુશખુશાલ, અને ટીનુને એના ફુગા મળી ગયા, એટલે ટીનુ ખુશખુશાલ થઈ ગયો। તો અચાનક એવામાં શું બન્યું ખબર છે? ખૂબ જ જોરથી પવન વાયો, અને એ પવન એવો વાયો ને કે બધા ફુગા છે હવામાં ઉડી ગયા, પણ એ ફુગા કોને પકડ્યા હતા? ટીનુએ, એટલે ટીનુ પણ હવામાં ઉડવા લાગ્યો। તો ટીનુ હવામાં ઉડવા લાગ્યો એટલે શું કર્યું? તો કે ટીનુ બૂમા બૂમ કરવા માંડ્યો, અને તેના પપ્પા પણ તેની પાછળ દોડવા લાગ્યા, પરંતુ તેના પપ્પા કંઈ કરી શક્યા નહીં। શું કામ ન કરી શક્યા? તો કે ટીનુ છે તે હવામાં ઉડતો હતો, બરાબર। તો એવા સમયે ટીનુએ પોતાએ જ વિચાર્યું કે મારે ખરેખર કંઈક આમાં કરવું પડશે, બરાબર। તો એને શું કર્યું ખબર છે? એના ખીચામાં એક સેફ્ટી પિન હતી, તો તેને પોતાના ખીચામાંથી એક સેફ્ટી પિન કાઢી અને એક એક કરીને ફુગા ફોડવા માંડ્યો, ખબર છે ને ભાઈ? ફુગા ઉપર જો તમે સેફ્ટી પિન મારો ને તો ફુગો ફટ કરતો ફૂટી જાય, બરાબર। તો જેથી કરીને ટીનું છે એ ધીમે ધીમે ફુગો ફોડતો ફોડતો નીચે ઉતરતો ગયો, અને આ દ્રશ્ય જોઈને બધા ખુશ થઈ ગયા। તમે કેમ ફુગો ફોડીને ખુશ થઈ જાવ છો કે નહીં? આ રીતના ટીનુ છે તેના જન્મદિવસ ઉપર હવામાં પણ ઉડ્યો અને પોતાના બુદ્ધિથી બચી પણ ગયો, બરાબર। તમને ફુગા પહેલે ફૂલાવા અને પછી ફોડવા ગમે કે નહીં? ટીનુની જેમ જ, બરાબર। તો બાળકો, તમને ગમ્યો કે નહીં આ વાર્તા અને વિડીયો? બંને ગમ્યા ને, બરાબર। તો જો તમને ગમ્યા હોય તો તમારે શું કરવાનું છે? તો આપણી જે આ વિડીયો આપણે અપલોડ કરેલો છે, બરાબર, એમાં જો ઠેંગાનું બટન છે એને શું કયું બટન કહેવાય? લાઇકનું બટન। તો આ લાઇકનું બટન છે એ કરવાનું ભૂલતા નહીં, અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને ખાસ તમારા ભાઈબંધ હોય ને એને પણ કહેજો કે અમને આ ચેનલ છે ને એમાંથી ઘણા બધા વિડીયો મળે છે, તો એને પણ કહેજો કે એ પણ આ ચેનલ જોઈને વિડીયો લખી લે। તો આવજો, જય હિન્દ, જય ભારત।